મિત્રો, પ્રેઝન્ટેશનના પ્રકારો. આ જે પ્રેઝન્ટેશનના પ્રકારો છે એમાં પ્રેઝન્ટેશનના મુખ્ય 3 પ્રકારો: મૌખિક, લેખિત અને પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન. એમાં રજૂઆત કરનારના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના 2 પ્રકાર: વ્યક્તિગત અને જૂથ. રજૂઆતમાં સામા પક્ષના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના 2 પ્રકાર: સામસામે અને પરોક્ષ. હવે આપણે વાત કરીએ છીએ રજૂઆત હેતુના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના પ્રકારો જણાવો. એમાં માહિતીપ્રદ, સૂચના આપનાર, જાગૃતિ લાવનાર, દલીલ દ્વારા વાત ગળે ઉતારનાર અને નિર્ણયાત્મક. એમાં આપણે વાત કરી રહ્યા છીએ રજૂઆત હેતુના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના 5 પ્રકારો છે. પહેલું, માહિતીપ્રદ પ્રેઝન્ટેશન. માહિતીપ્રદ પ્રેઝન્ટેશનના ઉદાહરણો લખો. માહિતીપ્રદ પ્રેઝન્ટેશનના 2 ઉદાહરણો છે: અધ્યાપન અને તાલીમ. માહિતીપ્રદ પ્રેઝન્ટેશનની લાક્ષણિકતાઓ લખો. માહિતીપ્રદ પ્રેઝન્ટેશનની 3 લાક્ષણિકતાઓ છે: ટૂંકું અને મુદ્દાસર, સૌથી અગત્યના મુદ્દાથી ઓછા અગત્યના મુદ્દા તરફ ગતિ અને ગૂંચવાડાની શક્યતા નહિવત. અધ્યાપન એટલે કે ટીચિંગ. જે શિક્ષક છે, અધ્યાપક છે અથવા તો લેક્ચરર છે, એના દ્વારા વિદ્યાર્થીઓને અધ્યાપન, ટીચિંગ કરાવવામાં આવતું હોય, અભ્યાસ કરાવવામાં આવતો હોય છે, તો એ અધ્યાપન. તાલીમ, એનસીસીના વિદ્યાર્થીઓ, એનએસએસના વિદ્યાર્થીઓ, સૈનિકો, ડૉક્ટર એમની ડિગ્રી પ્રાપ્ત કરે ત્યાર પછી એમને તાલીમ આપવામાં આવે. ત્યાર પછી શિક્ષક જે પોતાની ડિગ્રી પ્રાપ્ત કરે ત્યાર પછી એમને પણ તાલીમ આપવામાં આવે. તો એમાં બધી માહિતી આપવામાં આવતી હોય છે. તો અધ્યાપન અને તાલીમ એ માહિતીપ્રદ રજૂઆતના ઉદાહરણો થયા. એમાં ટૂંકી અને મુદ્દાસર માહિતી આપવામાં આવે, સૌથી અગત્યના મુદ્દાઓ હોય એ સમજાવવામાં આવતા હોય, ત્યાર પછી ઓછા અગત્યના મુદ્દાઓ સમજાવવામાં આવે. ગૂંચવાડાની શક્યતા નહિવત એટલે કે ત્યાં શિક્ષક કે લેક્ચરર દ્વારા જે ટ્રેનિંગ આપવામાં આવે છે, તાલીમ આપવામાં આવે છે, અધ્યાપન, ટીચિંગ કરાવવામાં આવે છે, તેમાં જે કંઈ બી પ્રશ્નો હોય એ પ્રશ્નો સોલ્વ કરી શકાતા હોય છે, એટલે એમાં ગૂંચવાડાની શક્યતા નહિવત રહે. આ એની લાક્ષણિકતા છે. ત્યાર પછી બીજો પ્રકાર, સૂચના આપનાર રજૂઆત. સૂચના આપનાર પ્રેઝન્ટેશનના ઉદાહરણો: ટ્યુટોરિયલ અને સલામતીના પગલાંનું નિદર્શન. ટ્યુટોરિયલ એટલે કે શિક્ષક દ્વારા કોઈ વિદ્યાર્થીઓનો નાનું જૂથ છે, સમૂહ છે, એ લોકોને સૂચના આપવામાં આવે, તેને ટ્યુટોરિયલ કહેવામાં આવે. સૂચના આપનાર રજૂઆત એટલે કે જે રજૂઆત કરવામાં આવે છે નાના જૂથની સમક્ષ શિક્ષક દ્વારા કોઈ પણ વિષય વસ્તુ વિશે સૂચના આપવામાં આવે, સૂચન આદેશ આપવામાં આવે, લોકોને સમજાવવામાં આવે. તો આ પ્રકારનું જે પ્રેઝન્ટેશન છે એને ટ્યુટોરિયલ કહેવાય. ત્યાર પછી સલામતીના પગલાંનું નિદર્શન. સલામતીના પગલાંનું નિદર્શન એટલે કે કોઈ શાળાના આચાર્યશ્રી દ્વારા અથવા સંચાલકો દ્વારા શાળામાં ફાયર બ્રિગેડના અધિકારીને બોલાવવામાં આવે કે ભાઈ તમે તમારી ટીમ સાથે શાળાના બાળકોને ડેમો આપવા માટે આવો, અને શાળામાં આગ લાગે ત્યારે વિદ્યાર્થીઓએ કઈ રીતે સલામત રહેવું, સલામતીના પગલાં માટેનું ડેમોન્સ્ટ્રેશન, નિદર્શન જે છે, ડેમો તમે લાઈવ ડેમો બતાવો અને વિદ્યાર્થીઓને એ બાબતે સલામત રહે એ બાબતે એ લોકોને સમજાવો. તો આ રીતે ફાયર બ્રિગેડના અધિકારી પોતાના ટીમની સાથે શાળામાં ફાયર બ્રિગેડની ટીમ સાથે આવે અને લાઈવ ડેમો આપે. વિદ્યાર્થીઓ એમાં સલામતીના પગલાંનું એ લોકોને સૂચન આપવામાં આવે ને ગમે ત્યારે શાળા કોલેજમાં ગમે ત્યાં આગ લાગી હોય તો કઈ રીતે સલામત રહેવું, આ પ્રકારનું માર્ગદર્શન મેળવે. તો એને સલામતીના પગલાંનું નિદર્શન, સૂચના આપનાર ડેમો પ્રેઝન્ટેશન કહેવામાં આવે. તો આ સૂચના આપનાર પ્રેઝન્ટેશનની લાક્ષણિકતા: ચોક્કસ સૂચન કે આદેશ આપવા, સઘન અને સમજાવવા માટે સમય માગી લેનાર,
પાયાગત બાબતોથી શરૂ કરીને ચકાસણી શક્ય. આ બધી એની લાક્ષણિકતા છે કે એમાં ચોક્કસ સૂચન કરવામાં આવે, આદેશ આપવામાં આવે, સઘન અને સમજવા માટે સમય માગી લેનાર પ્રેઝન્ટેશન કહેવાય. કેમ કે ફાયર બ્રિગેડની ટીમ જે છે એ સમજાવવા માટે આવી હોય શાળાના બાળકોને કે આગ લાગે તો કઈ રીતે સલામત રહેવું, તો એ થોડી વારમાં સમજાવીને નહીં જતા રહે, પણ એમાં સમય લાગે. પાયાગત બાબતોથી શરૂ કરીને બધી બાબતો જે છે સમજાવવાની હોય. તો આ બધી એની લાક્ષણિકતા છે. ત્યાર પછીનું પ્રેઝન્ટેશન જાગૃતિ લાવનાર પ્રેઝન્ટેશન. એના ઉદાહરણો છે સંત મહાત્માની ગુરુવાણી, શિક્ષકોનું પ્રેરણાદાયી વક્તવ્ય. કોઈ સંત મહાત્મા કે જે અથવા તો કથાકારો કે જેના દ્વારા જે લોકોને જાગૃત કરે છે, તો આ પ્રકારની જે સંત મહાત્માની ગુરુવાણી છે એ જાગૃતિ લાવનાર પ્રેઝન્ટેશનનું ઉદાહરણ કહેવાય. શિક્ષકનું પ્રેરણાદાયી વક્તવ્ય એ જાગૃતિ લાવનાર રજૂઆતનું ઉદાહરણ છે. એમાં અનુમોદન આપીને નિર્ણયાત્મક પગલાઓ લેવામાં આવતા હોય. ત્યાર પછી યોગ્ય ભાષા પ્રયોગ કરવામાં આવતો હોય, પ્રભાવશાળી વક્તવ્ય હોય, ઉત્સાહપૂર્વકની ચર્ચા થતી હોય, કથાઓ થતી હોય, વાર્તાઓ થતી હોય, જે જીવન પ્રસંગો હોય, વાસ્તવિક જીવન પ્રસંગો, એનું જીવંત નિરૂપણ કરવામાં આવતું હોય. તો આ બધી એની લાક્ષણિકતાઓ છે. ત્યાર પછી વાત કરીએ દલીલ દ્વારા વાત ગળે ઉતારનાર પ્રેઝન્ટેશન. દલીલ દ્વારા વાત ગળે ઉતારનાર રજૂઆતના કે પ્રેઝન્ટેશનના ઉદાહરણો લખો તો રાજનૈતિક ચર્ચા અને વ્યાવસાયિક પરિયોજના કે દરખાસ્ત. એ રાજનૈતિક ચર્ચા અને વ્યાવસાયિક પરિયોજના એ દલીલ દ્વારા વાત ગળે ઉતારનાર રજૂઆતના ઉદાહરણો છે. એની લાક્ષણિકતા સચોટતા, સમજાવવા લાભાલાભની ચર્ચા, તાર્કિક રીતે ઉકેલ તરફ પ્રયાણ, પ્રેક્ષકોની લાગણીઓને ઢંઢોળવી. હવે કોઈ નેતા છે એના દ્વારા ભાષણ આપવામાં આવતું હોય તો એ રાજનૈતિક ચર્ચા કહેવાય. એમાં સચોટતા સમજાવવા માટેના ફાયદા કયા, ગેરફાયદા કયા, ત્યાર પછી પ્રજા કે જેનું ભાષણ સાંભળે છે એ લોકો તર્ક કરે, એની સામે પ્રશ્નો કરે તો એનો ઉકેલ લાવવાનો હોય. પ્રેક્ષકોની જે લાગણી છે એ પ્રમાણે એ લોકોને વાત ગળે ઉતરે એ રીતે જવાબ આપવાના હોય. તો આ વાત દલીલ દ્વારા વાત ગળે ઉતારનાર પ્રેઝન્ટેશનની લાક્ષણિકતા થઈ. ત્યાર પછી વાત કરીએ નિર્ણયાત્મક પ્રેઝન્ટેશન, નિર્ણયાત્મક રજૂઆત. એનું ઉદાહરણ છે બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગ અને કોર્ટ કેસને અંતે જજનો ચુકાદો. હવે જ્યારે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, એબીસી કંપની લિમિટેડનું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ 15 સંચાલકો હોય સંચાલક મંડળમાં, એ લોકોની મિટિંગ હોય, તેમાં નિર્ણય લેવાના હોય કે આ પ્રમાણે નિર્ણય લઈને ઠરાવ પસાર કરીને કામ કરવાનું છે. અથવા તો કોર્ટમાં કોઈ કેસ ચાલતો હોય તો જજને અંતિમ નિર્ણય આપવાનો હોય, જજ જે છે એણે ચુકાદો આપવાનો હોય. તો એમાં પુરાવા જોઈએ, નિર્ણય લેવાનો હોય, ફરજિયાત નિર્ણય લેવો પડે. પુરાવા આપે ત્યાર પછી નિર્ણય લેવામાં આવે કે ભાઈ દોષિત કોણ છે, નિર્દોષ કોણ છે. છેલ્લે અંતિમ નિર્ણય આવે, જજ જે છે એ ચુકાદો આપે કે આ વ્યક્તિ જે છે અથવા તો આ પુરાવા જે છે સાબિત થયું છે એટલે આ નિર્દોષ છે ને આ જે છે એ દોષિત છે. આ રીતે પરિસ્થિતિની સરખામણી કરવામાં આવે. લાંબા ગાળાનું પરિણામ શું આવશે એ પણ વિચારવું પડે. આ રીતે નિર્ણય લેવાનો હોય. એટલે બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગ અને કોર્ટ કેસને અંતે જજનો ચુકાદો આ નિર્ણયાત્મક રજૂઆતનું ઉદાહરણ છે. આ પ્રેઝન્ટેશનના હેતુઓ 6.4 એ સિલેબસમાં છે નહીં, આ વર્ષે સિલેબસમાંથી કાઢી નાખવામાં આવેલ છે. હવે વાત કરીએ 6.5 પ્રેઝન્ટેશન માટે ધ્યાનમાં રાખવા લાયક બાબતો. એમાં સૌથી પહેલું છે મૌખિક પ્રેઝન્ટેશન માટે ધ્યાનમાં રાખવા લાયક બાબતો. મૌખિક પ્રેઝન્ટેશન માટે ધ્યાનમાં રાખવા લાયક બાબતો બોર્ડની પરીક્ષામાં 5 માર્ક્સમાં પૂછાય છે અગત્યનો પ્રશ્ન છે. જ્યારે 5 માર્ક્સના અને 4 માર્ક્સના પ્રશ્નો લખો છો ત્યારે ફરજિયાત એમાં પ્રસ્તાવના અને સમાપન લખવું. મૌખિક પ્રેઝન્ટેશન માટે ધ્યાનમાં રાખવા લાયક બાબતો, તો એમાં પ્રસ્તાવનામાં એ રીતે લખી શકાય કે મૌખિક પ્રેઝન્ટેશન માટે ધ્યાનમાં રાખવા લાયક બાબતો નીચે મુજબ છે
જેમાં કઈ રીતે મૌખિક પ્રેઝન્ટેશન આપી શકાય એ માટેના વિગતે મુદ્દાઓની ચર્ચા કરવામાં આવેલી છે. જેવા કે મૌખિક રજૂઆત માટે શું ધ્યાનમાં રાખવું જોઈએ, સમય, સ્થળ, પદ, મોભો, ત્યાર પછી તર્કબદ્ધ રજૂઆત, અવાજ પ્રભાવશાળી, આ પ્રકારના મુદ્દાઓનો સમાવેશ કરી શકાય છે. આ પ્રમાણે પ્રસ્તાવના જે છે એ આપણે જે મુદ્દાઓમાં લખતા હોઈએ એને રિલેટેડ પ્રસ્તાવના લખી શકાય. ત્યાર પછી મુદ્દાઓ જે છે 1 by 1 11 મુદ્દાઓ ફરજિયાત લખવા પડે. પહેલો મુદ્દો, મૌખિક રજૂઆત શ્રોતાગણને અનુલક્ષીને કરાતી હોવાથી તેમની માનસિક મનોવૈચારિક શક્તિ ક્ષમતા એ સૌથી પહેલાં ધ્યાનમાં લેવું જોઈએ. જે વ્યક્તિ કે જૂથની સમક્ષ મૌખિક પ્રેઝન્ટેશન આપવાનું છે એનું સૌથી પહેલાં માનસિક શક્તિ ક્ષમતા એ જોવું જોઈએ. ત્યાર પછી પ્રેઝન્ટેશન આપવું જોઈએ કે ભાઈ હું જે બોલું છું, મારા મગજમાં જે વસ્તુ છે એ સામેવાળી વ્યક્તિ કે જૂથના મગજમાં ઉતરે એમ છે કે કેમ, એનું માનસિક સ્તર કેવું છે, એની માનસિક શક્તિ ક્ષમતા કેવી છે એ સૌથી પહેલાં જોવું પડે. ત્યાર પછી મૌખિક પ્રેઝન્ટેશન આપવાનું. એટલે મૌખિક પ્રેઝન્ટેશન આપતી વખતે ધ્યાનમાં રાખવા લાયક બાબત કે જે વ્યક્તિની સમક્ષ કે જે જૂથની સમક્ષ આપણે પ્રેઝન્ટેશન આપવાના હોઈએ એની માનસિક શક્તિ, મનોવૈચારિક ક્ષમતાને ધ્યાનમાં લેવી જોઈએ. ત્યાર પછી મૌખિક રજૂઆત અનુકૂળ સમય જોઈને થાય તો ધાર્યું પરિણામ લાવી શકાય. મૌખિક પ્રેઝન્ટેશન આપવાનું છે તો એના માટે સમય જોઈને મૌખિક પ્રેઝન્ટેશન આપવામાં આવે તો એનું પરિણામ યોગ્ય રીતે આવે. નાના બાળકોને સમક્ષ પ્રેઝન્ટેશન આપવાનું હોય અને મૌખિક પ્રેઝન્ટેશન જે 1 થી 5 ધોરણના બાળકો જે છે એ લોકોની સમક્ષ પ્રેઝન્ટેશન અપાતું હોય મૌખિક પ્રેઝન્ટેશન, અને સમય હોય રાતના 10 વાગ્યાનો પ્રેઝન્ટેશન આપવાનો, તો રાતે 10 વાગ્યે બાળકો તો ઊંઘી જતા હોય, તો એ સમયે પ્રેઝન્ટેશન આપી શકાય નહીં, તો એમાં ધાર્યું પરિણામ મળે નહીં. એટલે મૌખિક પ્રેઝન્ટેશન જેમની સમક્ષ આપવાનું છે તો એમાં સમય પહેલાં જોવો જોઈએ. સમય જોઈને પ્રેઝન્ટેશન આપવામાં આવે તો એનું સારું પરિણામ આવે. ત્યાર પછી રજૂઆત માટેનું સ્થળ પણ એટલું જ મહત્ત્વનું હોય. જે જગ્યાએ પ્રેઝન્ટેશન આપવાનું છે એ જગ્યા, સ્થળ પણ એટલું જ મહત્ત્વનું છે. ત્યાર પછી રજૂઆત કરનાર સામા પક્ષનો હંમેશા વિચાર કરવો જોઈએ. તે એક વ્યક્તિ હોય કે જૂથ હોય, તેમનો વય, મોભો, પદ આ બધું ધ્યાનમાં રાખીને પછી એની સમક્ષ પ્રેઝન્ટેશન કરવું જોઈએ. ત્યાર પછી રજૂઆતના મુદ્દાઓની ગોઠવણી તર્કબદ્ધ હોવી જોઈએ. કે જે પ્રેઝન્ટેશન આપવાનું છે એના મુદ્દાઓ 1 by 1 તર્કબદ્ધ રીતે ગોઠવેલા હોવા જોઈએ. કે પહેલાં આ મુદ્દો સમજાવીશ, ત્યાર પછી પ્રેઝન્ટેશનમાં આ મુદ્દો, એના પછીનો આ મુદ્દો, આ રીતે તર્કબદ્ધ મુદ્દાઓની ગોઠવણી કરેલી હોવી જોઈએ. એ રીતે પ્રેઝન્ટેશન આપવું જોઈએ. શબ્દો અને ભાષાની પસંદગીમાં કાળજી લેવી જોઈએ કે જે વ્યક્તિઓની કે જૂથની સમક્ષ પ્રેઝન્ટેશન આપવાનું છે એ લોકો કઈ ભાષાને સમજી શકે છે. ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, જે ભાષાને સમજી શકતા હોય એ ભાષામાં પ્રેઝન્ટેશન આપવું જોઈએ. એટલે શબ્દો અને ભાષાની પસંદગીમાં કાળજી લેવી જોઈએ. રજૂઆત કરનારનો અવાજ પ્રભાવશાળી હોવો જોઈએ. જે વ્યક્તિ પ્રેઝન્ટેશન આપે છે એનો અવાજ પ્રભાવશાળી હોવો જોઈએ. નકર આગળ જે બેસેલી વ્યક્તિઓ હોય એ લોકોને એનો અવાજ સંભળાઈને છેલ્લે સુધી બેસેલી વ્યક્તિ સુધી એનો અવાજ જ નહીં પહોંચતો હોય તો એ પ્રેઝન્ટેશન યોગ્ય રીતે આપ્યું છે એવું કહેવાય નહીં. એટલે અંતિમ વ્યક્તિ સુધી જે પ્રેઝન્ટેશન આપનાર વ્યક્તિ છે એનો અવાજ સંભળાવવો જોઈએ. એટલે રજૂઆત કરનારનો અવાજ પ્રભાવશાળી હોવો જોઈએ. ત્યાર પછી રજૂઆત દરમિયાન સામા પક્ષની લાગણીને ઢંઢોળીને પોતાની વાત મનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. રજૂઆત દરમિયાન સામા પક્ષની લાગણીને ઢંઢોળીને પોતાની વાત મનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. કે સામાનો પક્ષ જે છે, વ્યક્તિઓ છે, જૂથ છે, એ લોકોના કંઈ પ્રશ્ન હોય તો એને એ પ્રશ્નો સોલ્વ કરી આપવા જોઈએ. રજૂઆત સમયે સામા પક્ષને કયા પ્રકારની વળતી દલીલ છે થઈ શકે તો આગોતરી એટલે કે અગાઉ વિચારણા કરી રાખવી જોઈએ. જે વિષય વસ્તુ માટે પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હોય એમાં
વળતી દલીલ એટલે કે સામેનો પક્ષ જૂથ જે છે એના દ્વારા કયા કયા પ્રશ્નો પૂછવામાં આવશે અથવા તો કઈ દલીલ કરવામાં આવશે, આવું અગાઉથી વિચારીને પછી પ્રેઝન્ટેશન આપવા માટે જવું જોઈએ. ત્યાર પછી સામા પક્ષની યોગ્ય દલીલ સ્વીકારવાની રજૂઆત કરતામાં ક્ષમતા અને સજ્જતા હોવી જોઈએ. જે વ્યક્તિ પ્રેઝન્ટેશન આપે છે, સામાના પક્ષમાંથી વ્યક્તિઓ જે છે એનું જૂથ જે છે એમાંથી દલીલ આવી શકે, પ્રશ્નો આવી શકે, તો એ સ્વીકારવાની ક્ષમતા અને સજ્જતા હોવી જોઈએ. એ પ્રશ્નો સોલ્વ કરતાં એને આવડવું જોઈએ. એને વાત ગળે ઉતરે એ પ્રકારના જવાબ આપતા આવડવું જોઈએ. અને છેલ્લે રજૂઆતની સમગ્ર પ્રક્રિયા દરમિયાન રજૂઆત કરતાં એ પોતાની લાગણી કે આવેગ પર કાબૂ રાખવો જોઈએ. જે વ્યક્તિ પ્રેઝન્ટેશન આપે છે એ વ્યક્તિએ નેતા દ્વારા પ્રેઝન્ટેશન આપવામાં આવતું હોય તો પ્રજા જે છે એ લોકો દલીલ કરે, ત્યાર પછી પ્રજા જે છે ઘણા બધા પ્રશ્નો પૂછે, તો પ્રજાના વાત ગળે ઉતરે એ રીતે એને પ્રશ્નના જવાબ આપતા આવડવું જોઈએ. પોતે ગુસ્સે નહીં થઈ જવાનું, પણ પોતાની લાગણી કે આવેશ પર કાબૂ રાખવો જોઈએ. આ રીતે મૌખિક પ્રેઝન્ટેશન આપતી વખતે આટલી બાબતો ધ્યાનમાં રાખવામાં આવે છે. તો સમાપનમાં પણ આ રીતે લખી શકાય કે ઉપર મુજબ આ પ્રમાણે મૌખિક પ્રેઝન્ટેશનમાં સમય, સ્થળ, વ્યક્તિનો પદ, મોભો, મુદ્દાઓની તર્કબદ્ધ ગોઠવણી, ભાષાની પસંદગી, અવાજ પ્રભાવશાળી, આ બધી બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. એટલે મૌખિક પ્રેઝન્ટેશન લખતી વખતે, મૌખિક પ્રેઝન્ટેશન આપતી વખતે આટલી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. આ રીતે પ્રસ્તાવના અને સમાપન 5 માર્ક્સનો પ્રશ્ન લખવામાં આવે કે 4 માર્ક્સનો પ્રશ્ન લખવામાં આવે, પ્રશ્નના જવાબમાં જે આવતું હોય એ થોડું થોડું અગાઉ પ્રસ્તાવનામાં અને સમાપનમાં લખવું ફરજિયાત છે. પુરવણીમાં પરફેક્શન સાથે લખવું, બેસ્ટમાં બેસ્ટ પરફોર્મન્સ આપવું. ઓકે મિત્રો, આભાર. મેં તમને જે રીતે પાકી નોટમાં લખવાનું છે ટીક કરાવી દીધું છે એ પ્રમાણે પાકી નોટમાં લખતા રહેશો. પુરવણીની તૈયારી, પરીક્ષાની પૂર્વ તૈયારીઓ કરતા રહેશો. આભાર મિત્રો.